ગીતનું નામ છે એ જ છે સાતમ. આ ગીત 1970ની આસપાસ મને યાદ છે ત્યાં સુધી સમર્પણ અથવા તો નવનીતમાં છપાયું હતું. ગીતનો લય નોંધપાત્ર છે, અસાધારણ છે. લયનું નામ મને ખબર નથી, પણ જે રીતે વાંચવાની મજા આવે છે તે રીતે જોતા તેને લચકતો લય કે ઉછળતો લય નામ આપી શકાય. સાવ એવું તે જાણતા નહોતા પળના જેવા પાંદડાવાળા ઝાડને છાંયે ઊંઘશું ત્યારે મૂળિયા લેશે વળ. સાવ એવું તે જાણતા નહોતા પળના જેવા પાંદડાવાળા ઝાડને છાંયે ઊંઘશું ત્યારે મૂળિયા લેશે વળ. સાવ એવું તે જાણતા નહોતા કાંઠા સૂના સેવશું ત્યારે લોહીની જગા ઘૂમશે કોરા જળ. ભરખી લીધા હોય લીલાશે જેમના ડોળા એટલા અમે મોહ્યા. અમે એટલા મોહ્યા એટલા કેહો પારડે સુનમુન્યાને ફૂલડે રોયા. અમે એટલા મોહ્યા એટલા કેહો પારડે સુનમુન્યાને ફૂલડે રોયા. ક્યાંક તારા ના હોવાની ટે કર્યું પરે ગાંજા માફક ચડવા જતા પડઘા માફક પડતો જતો. ક્યાંક તારા ના હોવાની ટે કર્યો પરે ગાંજા માફક ચડવા જતા પડઘા માફક પડતો જતો. સાવ સમંદર પાર આવેલા સાવ સુનાકો બેટ વચાળે, સાવ સુના ખંડેરનું તાળું તોડતી નીંદર, માથે ચાંદો ફોડતી નીંદર, એક પછી એક દરવાજા સાથ ખોલતી નીંદર. એમાં ઓરડા છ આંધળા અને સાતમે જાગે રામણ દીવો. સાતમા ખંડે સાત પાતાળો વેરણ છેરણ, આમ પડ્યા કંઈ તેમ પડ્યા કંઈ. છ પાતાળ નંદવાયેલા એક હતું અકબંધ કે એના ઢાંકણા ખુલે સાત. કે છ પડળ ખાલી પોને સાતમે પડળ સાત રંગોની મેઘધનુષી ચુંદડી, એના આભલા જગે 100 સૂરજ સાત. મારી આંખથી જળ્યા સાતમા ટીપે ઓગળી મારા હાથની રેખું સાત. જન્મ સાતના દીધા સાતની દઈ આણ છાટું જ્યાં ચુંદડી ઉપર, ત્યાં તો સપનામાંના સપના જેવી વિજળ સખી વીજળી માફક ઝબકી એવી આથમી ગઈ. ધરતી કંપે પોપચા ફાટ્યા ડોળા, આજ પાછી હાય એ જ છે સાતમ. માથે વળગણીએ લટકેલો એક રેશમી દોરો ખિસકોલીએ કાપ્યો. પછી ક્યાંક તારા ના હોવાની ટે કર્યો પરે ગાંજા માફક ચડવા જતા પડઘા માફક પડતો જતો.